ગરમી આવે ને એટલે ઠંડુ અને મીઠું જેવું કે શ્રીખંડ, મઠ્ઠો અને હા ફ્રૂટ સલાડ ખાવાનું તો યાદ આવે જ. અને તેમાં પણ ઘરમાં બનતા ફ્રૂટ સલાડના તોલે તો ગમે તેવી પ્રખ્યાત મીઠાઈની દુકાનનું પણ ફ્રૂટ સલાડ ના આવે. વળી મારા ઘરે બનતા ફ્રૂટ સલાડમાં હું ઘરમાં રહેલી જ એક એવી વસ્તુ ઉમેરું છું ને કે જેથી સ્મૂધ ફ્રૂટ સલાડ એકદમ ક્રીમી અને મલાઈદાર બને છે. તમે પણ આ ઉમેરાતી સામગ્રી જોઈ આ રીતે પરફેક્ટ માપ સાથે ફ્રૂટ સલાડ ઘરમાં જ બનાવશો ને તો સ્વાદિષ્ટ ફ્રૂટ સલાડનો સ્વાદ ચોક્કસ મોંમાં રહી જ જશે. તો ગરમીમાં બધાને ભાવતો ફ્રૂટ સલાડ ઘરમાં બનાવવા માટે જાડા તળિયાવાળી કઢાઈમાં લગભગ માત્ર થોડું એવું પાણી ઉમેરશું, જેથી કઢાઈમાં દૂધ ઉકાળીએ ને તો કઢાઈમાં છે તે ચીપકે નહીં. અહીં આપણે ફૂલ ફેટ ક્રીમ દૂધ 2 કોથળી લઈશું, એટલે કે ટોટલ 1 લીટર દૂધને કઢાઈમાં ઉમેરવાનું છે. ત્યાર પછી ગેસની મીડિયમ ફ્લેમ પર દૂધને ગરમ થવા દઈએ. લગભગ 3 થી 4 મિનિટ ગરમ થતાં હવે દૂધમાં ગરમ થઈ અને હુંફાળ આવી ગયો છે. તો આ સમયે ગરમ દૂધમાંથી 1 ચમચા જેટલું દૂધ એક બાઉલમાં કાઢી લઈશું અને હવે આ બાઉલમાં ગરમ દૂધમાં 5 થી 6 તાતણા કેસરના ઉમેરી દેવાના છે અને આ કેસરને પલાળવા રાખીએ. સાથે આ સમયે ચમચા વડે ચલાવતા જઈ દૂધને વધારે 2 મિનિટ સુધી મિક્સ કરવાનું છે. તેની સાથે સાથે ઉકળતા દૂધમાં અડધો કપ ખાંડ ઉમેરશું, જેથી પરફેક્ટ માપનો વધારે ગળ્યો પણ નહીં અને મોળો પણ નહીં તેવો ફ્રૂટ સલાડ બને. તેની સાથે 2 થી 3 એલચીનો પાવડર પણ ઉમેરી દઈએ. ફરી એક વખત ચલાવી અને મિક્સ કરશું, જેથી ખાંડ ઓગળી જાય. લગભગ 2 મિનિટ વધારે ઉકાળ્યા પછી ખાંડ મિક્સ થઈ ગઈ છે. તો અહીં મેં વેનીલા કસ્ટર્ડ પાવડર લીધો છે. તો 2 ટેબલ સ્પૂન જેટલો કસ્ટર્ડ પાવડર એક બાઉલમાં લઈશું. હવે ઉકળતા દૂધમાંથી 2 ચમચા દૂધ લઈ આ રીતે કસ્ટર્ડ પાવડરમાં ઉમેરી દઈશું અને ચમચી વડે મિક્સ કરશું. પણ અહીં જુઓ, ગરમ દૂધમાં કસ્ટર્ડ પાવડર ઉમેરતા મિક્સ કરતાં દૂધમાં થોડો એવો કસ્ટર્ડ પાવડર મિક્સ થઈ જાય છે. સાથે સાથે કસ્ટર્ડ પાવડરના આ રીતે થોડા ગાંઠા પણ થઈ જાય છે અને મારી જેમ તમારે પણ આ રીતે ગાંઠા થઈ જ જતા હશે. તેના માટે હવે આ ગાંઠાવાળા કસ્ટર્ડના મિશ્રણને મિક્સરના જારમાં ઉમેરી દઈએ અને સહેજ એવું જ પીસી લઈશું. પીસ્યા પછી જુઓ, કસ્ટર્ડ પાવડરના બધા જ ગાંઠા પીસાઈ એકદમ સ્મૂધ મિશ્રણ બની તૈયાર થઈ ગયું છે. તો હવે બનેલા આ મિશ્રણને ઉકળતા દૂધમાં ઉમેરી દઈશું. હવે કસ્ટર્ડ પાવડરના મિશ્રણને બધા દૂધમાં ચમચા વડે ચલાવતા જઈ અને મિક્સ કરવાનું છે. પણ ફ્રૂટ સલાડ માટે કસ્ટર્ડ પાવડર કેટલો ઉમેરવો ને જેથી દૂધ વધારે ઘાટું પણ ન થાય અને કસ્ટર્ડ પાવડર દૂધમાં એકદમ માપનો થાય, જેથી બનતા ફ્રૂટ સલાડ છે ને તે પરફેક્ટ કન્સિસ્ટન્સીનો આવે. તેના માટે અહીં જુઓ, કસ્ટર્ડ પાવડરનું મિશ્રણ આપણે દૂધમાં ઉમેર્યા પછી દૂધ છે ને તે ઘાટું નથી થયું. અને બીજી રીતે ચેક કરવા માટે ઉકળતા મિશ્રણમાંથી ચમચો કાઢી ઉલટી સાઈડ ચીપકેલા દૂધમાં આંગળી વડે ચેક કરતા જુઓ, ચીપકેલું દૂધ છે ને ચમચા પણ નથી રહેતું. એટલે કે આ મિશ્રણમાં ફ્રૂટ સલાડ માટે જોઈએ ને તેવી કન્સિસ્ટન્સી નથી આવી. તો ફરીથી 1 ટેબલ સ્પૂન જેટલો કસ્ટર્ડ પાવડર છે ને તે મિક્સરના જારમાં લઈશું. હવે ઉકળતા દૂધના મિશ્રણમાંથી થોડું દૂધ ઉમેરી ઢાંકણ ઢાંકી ફરીથી તેને પીસી લઈશું. બનેલા કસ્ટર્ડના મિશ્રણને ઉકળતા દૂધમાં ઉમેરી અને મિક્સ કરતા જઈ માત્ર 1 મિનિટ વધારે ઉકાળવાનું છે. વધારે 1 મિનિટ ઉકાળ્યા પછી દૂધની કન્સિસ્ટન્સી પરફેક્ટ છે કે નહીં તે ચેક કરવા માટે ઉકળતા દૂધમાં રહેલા ચમચાને બહાર કાઢી લઈએ. આ રીતે આંગળી વડે ચેક કરતા જુઓ, બંને બાજુ દૂધનું થીક લેયર રહ્યું છે અને વચ્ચે ચમચો એકદમ ક્લીન થઈ જાય છે. બસ 1 લીટર દૂધમાં 3 ટેબલ સ્પૂન કસ્ટર્ડ પાવડર ઉમેરવાથી એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીનો ફ્રૂટ સલાડ બની અને તૈયાર થશે. હવે આ સમયે દૂધમાં પલાળેલા કેસરનો સરસ યેલો કલર પણ આવી ગયો છે. તો કેસરવાળું દૂધ પણ ઉમેરી દેવાનું છે. પણ આપણે તો આજે ક્રીમી અને મલાઈદાર ફ્રૂટ સલાડ બનાવવું છે. તો તેના માટે આપણે માર્કેટમાં મળતા કન્ડેન્સ મિલ્ક કે પછી ફ્રેશ ક્રીમનો ખર્ચો નહીં કરીએ. પણ અહીં મેં ઘરમાં જ દૂધમાંથી બનાવેલી મલાઈ છે ને તે 3 ટીસ્પૂન જેટલી લીધી છે. આ મલાઈને પહેલાં ચમચી વડે એકદમ સરસ રીતે ફેટી લેવાની છે. ફેટાઈ જાય ને એટલે ત્યાર પછી આ મલાઈને ઉકળતા કસ્ટર્ડવાળા દૂધમાં ઉમેરી દઈશું. મલાઈને દૂધમાં ઉમેરવાથી બનતો ફ્રૂટ સલાડ છે ને તે કસ્ટર્ડ પાવડરના લીધે સ્મૂથ તો બનશે જ, સાથે સાથે મલાઈના કારણે અનોખો ક્રીમી અને મલાઈદાર અને વધુ સ્વાદિષ્ટ બને છે. તો આ રીતે મલાઈ ઉમેરી એક વખત તમે ફ્રૂટ સલાડ બનાવશો ને તો જ તમને તેના અસલી સ્વાદનો ખ્યાલ આવશે. બસ અહીં મલાઈનું મિશ્રણ મિક્સ થઈ ગયા પછી ગેસની ફ્લેમ હવે બંધ કરી દેવાની છે. હવે એક મોટા તાસડા કે પછી કથરોટમાં ઠંડુ પાણી ઉમેરી દઈએ. પાણી ઉમેર્યા પછી ગરમ કસ્ટર્ડવાળા દૂધની કઢાઈને આ પાણીવાળા તાસડામાં રાખી દઈશું અને આ રીતે કસ્ટર્ડવાળું દૂધને ચલાવતા જઈ અને ઠંડુ કરવાનું છે.
લગભગ 5 થી 7 મિનિટમાં જ હાથથી અડકી શકાય ને તેવું કસ્ટર્ડ મિલ્ક ઠંડુ થઈ ગયું છે અને ઠંડુ થવાથી દૂધની કન્સિસ્ટન્સી છે ને એ થોડી ઘાટી પણ થઈ ગઈ છે. તો હવે આ કસ્ટર્ડ મિલ્કમાંથી ફ્રૂટ સલાડ બનાવવા માટે ફ્રૂટ સલાડ છે ને તે 2 અલગ અલગ રીતથી પીરસીએ. અને એ માટે ફ્રૂટ સલાડ જ્યારે પીરસવો હોય ને ત્યારે એક મોટા બાઉલમાં પ્રથમ કસ્ટર્ડ પાવડર, કેસર અને મલાઈવાળું કસ્ટર્ડ મિલ્ક ઉમેરી દઈશું. જોઈતું પૂરતું કસ્ટર્ડ મિલ્ક ઉમેરાઈ જાય ને ત્યાર પછી આ દૂધમાં 1 કેળાના નાના સમારેલા ટુકડા, સફરજનના ટુકડા, થોડા એવા ચીકુના ટુકડા, દાડમના દાણા અને સમારેલી લીલી દ્રાક્ષના ટુકડા ઉમેરશું. ફ્રૂટ સલાડ બનાવવા માટે ફ્રૂટ પણ તમારા ઘરમાં બધાને જે પ્રમાણે ભાવતા હોય ને તે પ્રમાણ વધારે અથવા ઓછું કરી શકાય અને ના ભાવતા ફ્રૂટ કાઢી પણ શકાય છે. હવે બનેલા ફ્રૂટ સલાડને મનપસંદ ડ્રાયફ્રૂટ વડે ગાર્નિશ પણ કરી લેવાના છે. પણ હા, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ફ્રૂટ છે ને તે હંમેશા ફ્રૂટ સલાડ પીરસવા સમયે જ ઉમેરવાનું અને આ સમયે દૂધ ઠંડુ હોવું ખાસ જરૂરી છે, જેથી કસ્ટર્ડ મિલ્ક સાથે ફ્રૂટનો સ્વાદ પણ ઓરિજિનલ જળવાઈ રહે. આ તો થઈ પીરસવાની પહેલી રીત. પણ આજકાલ લગ્ન પ્રસંગે કે પાર્ટીમાં બીજી નવી રીતે ફ્રૂટ સલાડ પીરસાય છે. તો તેના માટે કાચની પોળી અને ઊંડી પ્લેટમાં કેળાના ટુકડા, ચીકુના ટુકડા, સફરજનના ટુકડા, કાળી અથવા લીલી દ્રાક્ષના ટુકડા અને દાડમના દાણા ઉમેરી દઈશું. અને ત્યાર પછી ઉપરથી ક્રીમી, મલાઈદાર, કેસરયુક્ત ઠંડુ કસ્ટર્ડ મિલ્ક ઉમેરી દઈએ અને છેલ્લે ડ્રાયફ્રૂટ વડે બધું ગાર્નિશ કરી દઈએ. 2માંથી ગમે તે રીતે ફ્રૂટ સલાડ બનાવી અને પીરસશો ને એકદમ માપની ગળા સાથે દૂધની પરફેક્ટ કન્સિસ્ટન્સી વળી સ્મૂધ, ક્રીમી અને મલાઈદાર અને ફ્રૂટથી ભરપૂર કેસરયુક્ત ફ્રૂટ સલાડ ઘરમાં બધાને ભાવવાનું જ છે. અને મહેમાનોને પીરસશો ને તો તેને પણ આ ફ્રૂટ સલાડનો સ્વાદ મોંમાં રહી જ જશે. અને બહાર મીઠાઈની દુકાનમાં મળતા રેડીમેડ ફ્રૂટ સલાડનો સ્વાદ તો ક્યારેય ભાવશે નહીં, કારણ કે આ રીતે ઘરમાં બનતો ફ્રૂટ સલાડ છે ને ગમે તેવી મોટી મીઠાઈની દુકાનમાં પણ નહીં મળે, એ વાતની ગેરંટી. તો ફ્રેન્ડ્સ, આજે એક ખાસ વસ્તુ ઉમેરી અને આપણે ઘરમાં જ મલાઈદાર અને ક્રીમી ફ્રૂટ સલાડ બનાવ્યો. સાથે જ તેને 2 અલગ અલગ રીતે પીરસ્યો, જેથી નાના મોટા સૌને જોઈને જ ખાવાનું મન થઈ જાય. તો ફ્રૂટ સલાડ બનાવવાની આ રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો અને તેની સાથે અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.